મારી જે કોબરા ગેંગ વચ્ચે રમી રહી છે રામાધણી ઇવેન્ટ, ખાસ મારા રામાધણી ઇવેન્ટ નો કોન્ટેક્ટ કરવો, મારા પ્રીત સંજય નિલેશ અને જયેશભાઈ નો કોન્ટેક્ટ કરવો અને સારા એવા પ્રસંગની અંદર ચોક્કસથી અમારા રામાધણી ઇવેન્ટ ને યાદ કરો, મારી કોબરા ગેંગ ને યાદ કરો, ખાસ મારા રામાધણી ને યાદ કરીને ગાવું છે ત્યારે